હેલો એવરીવન, તો આજે આપણે પાછા મળ્યા છીએ આપણા નવા સેશન સાથે. અગાઉ પણ આપણે બે સેશન મૂકેલા છે ગુજરાતી વ્યાકરણના, સમાસ અને જે છે વિભક્તિ. સમાસમાં 8 સમાસ છે, આપણે એક ટેબલ વાઇઝ જે છે આખું સમાસ તમને યાદ રખાવેલું છે. વિભક્તિ છે, વિભક્તિમાં પણ એક ટેબલ બનાવેલું છે જે તમે યાદ રાખશો એટલે વિભક્તિ પણ તમને ક્લિયર થઈ જશે. ઉપરાંતમાં રિઝનિંગનો એક વિડીયો પણ મૂકી દીધો છે, તમારે જો જોવાનો બાકી હોય તો તમે જોઈ લેજો. પરીક્ષામાં જેવા પ્રશ્નો પૂછે છે તે પ્રશ્નો જે છે એમાં પ્રેઝન્ટ કરેલા છે ને સોલ્યુશન પણ આપેલું છે. જોવાનું બાકી હોય તો તમે અવશ્ય જોઈ લેજો. આજે આપણે ગુજરાતી વ્યાકરણનો ત્રીજો સેશન કે જે કૃદંત છે એને પણ આપણે જે છે જેવી રીતે પહેલા બે આપણા સેશન હતા ગુજરાતી વ્યાકરણમાં ટેબલ સાથે જે આપણે ટ્રીક બનાવીને તમને સમજાવેલું હતું, એવી જ રીતે આજે પણ આ સેશનમાં તમને સમજાવવાના છીએ. તમે જોઈ શકો છો આમાં આપણે એક ટેબલ આપણે બનાવેલું છે અને આ ટેબલ યાદ રાખી લેશો એટલે કૃદંત પણ તમને જે છે આવડી જશે. તો વધારે સમય ન બગાડતા આપણે આ જે ટેબલ છે એ શીખી લે. પણ ટેબલ પહેલાં જો તમારે યાદ રાખવું હોય કૃદંત તો એક મેં ટ્રીક બનાવેલી છે. આ ટ્રીક તમને ક્યાંય જે છે એ પહેલાં તમે સાંભળેલી નહીં હોય. યાદ રાખશો, આ એક ટ્રીક છે, યાદ રાખી લેશો. થોડી ફની છે, યાદ રાખવામાં પણ તમને મજા આવશે. શું છે ટ્રીક? વતન ભૂલાય બના, સંબંધ ઈ અને ઈને જ વ હોવાનો. હવે તમે એમ કહેશો કે આ કઈ રીતે, આનું એક્સપ્લેનેશન શું છે? હવે વતન, વ એટલે શું થાય? વ એટલે વર્તમાન કૃદંત અને ત જે શું છે તો વર્તમાન કૃદંતનો ત પ્રત્યય. ન છે એ આપણે એમને રાખેલું છે વાક્ય પૂરું કરવા માટે. પછી ભૂ છે, ભૂ એટલે ભૂત કૃદંત. ભૂત કૃદંતમાં બે ટાઈપ્સ પડે છે. પેલું છે પરોક્ષ ભૂત કૃદંત અને બીજું છે સાદું ભૂત કૃદંત. હવે તમે જોવો છો ભૂલાય એટલે ભૂ એટલે ભૂત કૃદંત તો થઈ ગયું. હવે અહીંયા પરોક્ષ અને સાદું આપણે નથી લીધું, ડાયરેક્ટ એના પ્રત્યયો લઈ લીધા છે. તો લ એટલે કે શેમાં આવશે? પરોક્ષ ભૂત કૃદંતમાં. ભૂ એટલે ભૂત કૃદંત. લા એટલે કે જેનો પ્રત્યય છે, લ એનો પ્રત્યય છે, બરાબર. ય એટલે કે ય એનો પ્રત્યય છે. શેનો પ્રત્યય છે તો કે સાદું ભૂત કૃદંતનો. ત્યાર પછી ભના છે. ભના એટલે કે હવે તમે જોઈ શકો છો ભ એટલે કે ભવિષ્ય કૃદંત અને ના એનો જે પ્રત્યય લાગે છે. ભ એટલે ભવિષ્ય કૃદંત અને ના એટલે કે નાર એનો પ્રત્યય લાગે છે. ત્યાર પછી સંબંધ. સંબંધ એટલે કે સંબંધક ભૂત કૃદંત. એમાં શું છે? સંબંધ ઈ અને ઈને. શું સંબંધ? ઈ અને ઈને જ, બરાબર. તો સંબંધ શું છે? ઈ અને ઈને જ. સંબંધ છે ઈ અને ઈને જ, બરાબર. તો સંબંધક ભૂત કૃદંત છે અને ઈ અને ઈને, બરાબર. ત્યાર પછી છે વ હોવાનો. વ એટલે કે વિદ્યાર્થ, એનો પ્રત્યય છે વ એટલે સીધે સીધું થઈ ગયું. હવે વ હોવાનો, હવે તમે જોવો છો હોવા એટલે કે અહીંયા વાતો છે જ તે, અને વાનો એટલે કે વાનો, બરાબર. તો સરળતાથી તમે યાદ રાખી શકો છો. વતન ભૂલાય બના પણ સંબંધ ઈ અને ઈને જ વ હોવાને, બરાબર છે. તો તમે જે છે સરળતાથી યાદ રાખી શકો છો. અથવા આમ યાદ ના રહે તો આ ટેબલ તો છે જ તમારી પાસે, ટેબલથી તમે પણ યાદ રાખી શકો છો. તો આપણે ટેબલ જોઈ લઈએ શું કહે છે. પહેલું છે વર્તમાન કૃદંત પ્રત્યય છે ત, જેમાં તમે અંદર તમે લઈ શકો તો, તી, તા, તું વગેરે. ઉદાહરણ શું છે? વાંચતો, વાંચતી વગેરે. એમાં આપણે આ તો આપણે શબ્દ સમજ્યા છીએ. તમને શું આપશે આમાં? જે નીચે પરીક્ષામાં આ રીતે પૂછાય છે કે ભાઈ તમને અંડરલાઈન આપેલી છે. પ્રથમ આપણું એક્ઝામ્પલ શું છે? પ્રદીપ નિયમિત કસરત કરતો. અંડરલાઈન શેમાં આપેલી છે તો કરતો, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો પ્રત્યય ક્યાં છે? તની અંદર તો, તી, તા, તું એટલે કે તની જે સિરીઝ છે. તો તમને ખબર પડી જાય ત પ્રત્યય શેમાં આવશે? ત પ્રત્યય આવશે વર્તમાન કૃદંત. વતન, વતન એટલે કે વર્તમાન કૃદંત અને ત પ્રત્યય લાગે છે. ત્યાર પછી બીજું ભૂત કૃદંત. ભૂત કૃદંતમાં ક્યાં બે ટાઈપ્સ પડે છે? તો પરોક્ષ ભૂત કૃદંત હોય અને બીજું આવે સાદું ભૂત કૃદંત. હવે લ છે એમાં એલ પણ આવી શકે. એલ પણ તમે અહીંયા યાદ રાખી શકો છો. લ માં શું આવે? લો, લી, લુ, લા એટલે કે લ ની આખી સિરીઝ. એના ઉદાહરણ શું છે? વાંચેલો, વાંચેલી. કઈ રીતે? રીટાએ બુક લખેલી. આવે છે લી પ્રત્યય, લી પ્રત્યય આવે છે તો આ શું થશે? આ થશે તમારો પરોક્ષ ભૂત કૃદંત. હવે તમે જોવો છો ભૂલા. ભૂલા એટલે કે ભૂત કૃદંત તો છે જ, પણ કેવો? પરોક્ષ ભૂત કૃદંત અને લ પ્રત્યય લાગે છે, બરોબર છે. ત્યાર પછી આવે છે સાદું ભૂત કૃદંત એટલે કે એમાં કેવો પ્રત્યય છે? ય, કૌંસમાં યુ, યા, યે, યુ વગેરે. ઉદાહરણ છે વાંચ્યું, ચાલ્યા. હવે આપણે જે તમને પરીક્ષામાં પૂછાય એ રીતે જોઈ લઈએ. કોઈ કશું બોલ્યું નહીં. બોલ્યું, યુ આવે છે, યુ આવી જાય છે તો આ કયો કૃદંત થશે? સાદું ભૂત કૃદંત. હવે તમે જો ભૂલા, લા એટલે શું થાય? આ પરોક્ષનું છે અને સાદું છે, બરાબર છે, સમજાય છે. ત્યાર પછી આગળ વધીએ ભવિષ્ય કૃદંત. ભવિષ્ય કૃદંતમાં શું હોય? નાર લાગે. આપણે નાર અગાઉ પણ બે વાર ભણી ગયા છે. ક્યાં ભણી ગયા છે? એક તો ઉપપદ સમાસમાં નાર લાગે, બરાબર છે. અને આજે બીજું કે કૃદંતમાં પણ આપણે આવે છે. કૃદંતમાં શું આવે? કૃદંતમાં ભવિષ્ય કૃદંત. ભવિષ્ય કૃદંતમાં શું લાગે? નાર લાગે. અને હજી એક અલંકારમાં પણ આવશે, એમાં જે છે નાર લાગતું હોય છે. તો હવે તમે જોઈ શકો વાંચનાર, લખનારાના ઉદાહરણ છે. શું છે? રાંધનારો માણસ મોડો આવ્યો. શું છે? રાંધનારો માણસ મોડો આવ્યો. તો રાંધનારા નીચે જે છે અંડરલાઈન આપેલી છે, તમે જોઈ શકો છો. નારની અંદર શું આવે? નારો, નારી, નારા,
નારાઓ વગેરે જે છે એ શેમાં આવે? ભવિષ્ય કૃદંતમાં. ત્યાર પછી આવે છે સંબંધક ભૂત કૃદંત. સંબંધક ભૂત કૃદંત ઈ અને ઈને, મતલબ વાંચીને અથવા લખીને અથવા લખી અથવા તમે વાંચી એમ પણ કહી શકો. તેની ચિત્રકલા જોઈ સૌ ખુશ થઈ ગયા, અથવા એમ પણ કહેવાય તેની ચિત્રકલા જોઈને સૌ ખુશ થઈ ગયા. તો કોની નીચે અંડરલાઈન છે? જોઈ નીચે. તો ઈ જે છે એ આવે છે ઈ અને ઈને, બંને આવે છે. અહીંયા જોઈ લે, ભના એટલે કે ભવિષ્ય અને નાર. સંબંધ ઈ અને ઈને, વતન ભૂલાય બના, સંબંધ ઈ અને ઈને જ અહીંયા સુધી આપણે પૂરું કરેલું છે. ત્યાર પછી વ, વિદ્યાર્થ અથવા તો સામાન્ય. આમાં શું આવશે? વ અને વાનો. વમાં શું આવે? વો, વી, વુ. સામાન્ય રીતે આમાંથી વમાંથી તમને પ્રશ્ન પૂછાય છે, પણ વધારાનો કોઈ પ્રશ્ન પૂછાય તો વાનો પણ ક્યારેક આવી જતું હોય છે. લખવું વાંચવું, ઉદાહરણ શું છે? લખવું વાંચવું એ કોઈ કેળવણી નથી. શેની નીચે અંડરલાઈન કરેલી છે? લખવું વાંચવુંની નીચે. તો લખવું વાંચવું શેમાં આવે છે? તો કે વિદ્યાર્થમાં. બરાબર છે. હવે તમે જોવો જોઈએ, આપણે વ એક જ લીધો છે, વ બરાબર છે. ત્યાર પછી હોવાનો એટલે કે હ ઉપરથી શું થાય? હો ઉપરથી આપણે હેતવત લીધું છે, અને વાને ઉપરથી શું લીધું છે? વા અને વાને. ઉદાહરણ શું છે? વાંચવા અને વાંચવાને શિક્ષકે પેપર લખવાને 3 કલાક આપ્યા. શેની નીચે અંડરલાઈન કરેલી છે? લખવાના નીચે અંડરલાઈન કરેલી છે. તો સરળતાથી ખબર પડી જાય કે હેતવત કૃદંત છે એમાં શું આવે? વા અને વાને. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આટલું. નવા વિડીયોમાં કોઈ નવા ટોપિક, નવી ટ્રીક સાથે મળશું, રિઝનિંગના વિડીયો સાથે મળશું.